નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ અગત્યની માહિતી કે તમે મોબાઈલની અંદર તમારા ગેલેરીમાં જે ફોટા પડેલા હોય તે અથવા તો તમારા મોબાઈલના કેમેરાની મદદથી સ્કેન કરીને તમે પીડીએફ કેવી રીતે બનાવી શકો। 100% ફ્રી એપ્લિકેશન છે તેમજ ઇન્ડિયન એપ્લિકેશન છે। કેમ કે મિત્રો અત્યારના સમયની અંદર કોઈ પણ વ્યક્તિને આપણે જ્યારે કોઈ અગત્યના ડોક્યુમેન્ટ સેન્ડ કરવા હોય તો તે આપણે પીડીએફની મદદથી સેન્ડ કરતા હોય છે અથવા તો મોબાઈલની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ બહુ જ અગત્યની ફાઇલ જેનો વારંવાર ઉપયોગ થતો હોય તેવા ડોક્યુમેન્ટ તમે જો સ્કેન કરીને પીડીએફ ફાઇલ બનાવીને મોબાઈલની અંદર જ સાચવી શકતા હોય તો જરૂર પડે ત્યારે તેનો સરળતાથી ઉપયોગ કરી શકીએ છીએ। તો ખાસ મહત્વની માહિતી છે કે તમારા મોબાઈલની મદદથી સ્કેન કરી સરળતાથી પીડીએફ બનાવી શકશો તેમજ આ પીડીએફ ફાઇલનો સ્ટોર પણ તમે મોબાઈલની અંદર કરી શકશો। તો આ તમામ માહિતી આજના વિડીયોમાં મળશે, તો ખાસ વિડીયોને અંત સુધી જોશો તો તમામ માહિતી તમને મળી જશે। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો સૌથી પહેલા તમારા મોબાઈલની અંદરથી પ્લે સ્ટોર છે તેને ઓપન કરવાનું છે। મિત્રો પ્લે સ્ટોરની અંદર તમારે કાગજ ટાઈપ કરવાનું છે, એટલે કાગજ સ્કેનર કરીને ઇન્ડિયન પીડીએફ મેકર કરીને આ ટાઈપનો આઇકન વાળી એપ્લિકેશન છે તેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે। અહીંયા મેં અગાઉથી ડાઉનલોડ કરેલ છે એટલે ઓપનનું બટન આવે છે। ત્યારબાદ આ એપ્લિકેશનને ઓપન કરો। આ એપ્લિકેશનને તમે ગુજરાતીની અંદર પણ યુઝ કરી શકો છો। અહીંયાથી તમે સેટિંગમાં જઈને એપ્લિકેશનની ભાષા બદલો તેના ઉપર ક્લિક કરી અહીંથી હિન્દી, અંગ્રેજી અથવા તો ગુજરાતી ગમે તે ભાષાની અંદર આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો। મિત્રો આ એપ્લિકેશનની અંદર માય ફોલ્ડર કરીને એક ઓપ્શન છે, અહીંયાથી તમે જે ડોક્યુમેન્ટ સ્કેન કરેલા છે, પીડીએફ બનાવેલી છે તેને અહીંયા તમે સ્ટોર કરી શકો છો, રાખી શકો છો। મિત્રો ગમે તે ફોટો અથવા પીડીએફ છે તે બનાવવા માટે તમારે અહીંયા પ્લસનું આઇકન છે તેના ઉપર ટચ કરવાનું છે। ત્યારબાદ અહીંયા તમે નીચે ઓપ્શનમાં જોઈ શકો છો ગેલેરી પીડીએફ લખેલું છે, અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે। જો તમે ફોટાની પીડીએફ બનાવવા માંગતા હોય તો ગેલેરીની મદદથી તમે જે મોબાઈલની અંદર ફોટા છે તેની પણ પીડીએફ બનાવી શકો છો અથવા તો તમારા મોબાઈલની અંદર જે પીડીએફ ફાઇલ છે તેમાં જ એડિટિંગ કરીને અથવા એ જ પીડીએફમાં સુધારો કરીને બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો અથવા તો ડાયરેક્ટ અહીંયાથી ફોટો પાડીને તમે પીડીએફ કરી શકો છો। આપણે એક ફોટાની પીડીએફ બનાવી તો ગેલેરીની અંદર જવાનું છે, અહીંયાથી તમારે જ્યાં ફોટો પડ્યો છે એ ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે જે ફોટાની તમે પીડીએફ બનાવવા માંગો છો। અહીંયાથી હું એક ફોટો સિલેક્ટ કરી લઉં છું। ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો અહીંયા એ ફોટો દેખાઈ ગયો છે। એક કરતાં વધુ ફોટો પણ તમે ઇમ્પોર્ટ કરી શકો છો। ગેલેરીમાં પાછું જવાનું છે, અહીંથી જેટલા ફોટા તમે સિલેક્ટ કરશો એ તમામ ફોટાની તમે પીડીએફ બનાવી શકશો। અહીંયાથી બીજો, ત્રીજો આ રીતે ફોટો સિલેક્ટ કરી ઇમ્પોર્ટ કરી તમે આ રીતે ફોટાને અંદર ઇમ્પોર્ટ કરી શકો છો। ત્યારબાદ આગળ પ્રોસીડ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે। અહીંયાથી તમારે આ રીતે ડ્રેગ કરી પીડીએફની અંદર કેટલો વિભાગ તમે સેટ કરવા માંગો છો એ આ રીતે તમે સેટ કરી શકો છો। જો ક્રોપ કરવા ન માંગતા હોય તો નો ક્રોપ કરીને ફૂલ ફોટો પણ લઈ શકો છો આ રીતે। ત્યારબાદ નીચે લાસ્ટની અંદર નેક્સ્ટ કરશો, અહીંયાથી તમે મેજિક કલર 1, મેજિક કલર 2, આ ગ્રે કલર આ રીતે તમે મોડ આપી શકો છો, અલગ અલગ જે પ્રકારનો પીડીએફને મોડ આપવા માંગતા હોય તે મુજબનો। ત્યારબાદ નીચે ડન લખેલું છે એના ઉપર ક્લિક કરો એટલે તમારી પીડીએફ તૈયાર થઈ ગઈ છે। ત્યારબાદ રાઇટ ઓપ્શન ઉપર ક્લિક કરો। ત્યારબાદ આ ટાઈપનો ઓપ્શન આવે તો નોટ નાઉ તમે આપી શકો છો। હવે અહીંયા પીડીએફ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। આ પીડીએફને તમે રીનેમ પણ કરી શકો છો, અહીંથી ડાયરેક્ટ શેર કરી શકો છો, સેવ ઇમેજ ટુ ગેલેરી કરી શકો છો। આ પીડીએફને તમે ઓપન કરશો તો જોઈ શકો છો 3 પેજની અંદર પીડીએફ બની ગઈ છે। અહીંયાથી મૂવ કરી તમે માય ફોલ્ડરની અંદર પણ લઈ જઈ શકો છો। મૂવ ટુ ફોલ્ડર કરી અહીંયા તમે એડ ફોલ્ડર કરીને અલગ ફોલ્ડર પણ બનાવી શકો છો અથવા તો તમે જે અંદર ફોલ્ડર બનાવેલા હોય એના ઉપર ટચ કરશો તો એ ફાઇલ મૂવ થઈ માય ફોલ્ડરની અંદર
જતી રહેશે। અહીંયાથી તમે તે ફાઇલ છે તેને ઓપન કરી અને જોઈ શકો છો। મિત્રો આ ટાઈપની તમે તમારા મોબાઈલની અંદર પીડીએફ બનાવી શકો છો। હવે આપણે જોઈ કે કોઈ પીડીએફ ફાઇલ હોય તેને તમે તેમાં કેવી રીતે તમે એડિટિંગ કરી પીડીએફ બનાવી શકો। તેના માટે તમારે પ્લસ આઇકોન ઉપર જવાનું છે, પીડીએફ ફાઇલ છે એના ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમારા મોબાઈલની અંદર જે પીડીએફ ફાઇલ હશે તેનું લિસ્ટ તમને અહીંયા શો થશે। જે પીડીએફ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે એ પીડીએફ ફાઇલ અહીંયા ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો। ત્યારબાદ આગળ વધો ઉપર ક્લિક કરો। અહીંયાથી ફૂલ પેજની પીડીએફ બનાવવા માંગતા હોય તો, કંઈ ક્રોપ કરવા ન માંગતા હોય તો કોઈ પાક લખેલું છે એના ઉપર ક્લિક કરો। ત્યારબાદ આગળ વધો ઉપર ક્લિક કરો, છેલ્લે આગળ વધો ઉપર ક્લિક કરો। અહીંયા તમે જોઈ શકો છો થઈ ગયું લખેલું છે નીચે, તેના ઉપર ક્લિક કરી શકો છો। જો તમે અલગ અલગ ટોન આપવા માંગતા હોય તો અહીંયા મેજિક રંગ આપેલો છે, ગ્રે સ્થિતિ આપેલી છે, ત્યાંથી તમે અલગ ટોન આપી શકો છો। ત્યારબાદ થઈ ગયું ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ બની જશે। ત્યારબાદ લાસ્ટની અંદર રાઇટ ઉપર ક્લિક કરો। હવે આ પીડીએફને તમે અહીંથી ઓપન કરી શકો છો, ડાયરેક્ટ શેર કરી શકો છો। શેર ટુ ડોક્યુમેન્ટ કરશો તો શેર ટુ જેપીજી પણ કરી શકશો અને શેર એઝ પીડીએફ પણ કરી શકશો। પીડીએફને તમે રીનેમ પણ કરી શકશો। રીનેમ ઉપર ક્લિક કરો, ત્યારબાદ અહીંયાથી તમે આ પીડીએફને ગમે તે જે નામ આપવા માંગતા હોય એ નામ પણ આપી શકશો। ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરો એટલે એ નામની પીડીએફ બની જશે। હવે આ પીડીએફને તમે મૂવ કરી શકો છો, ડાયરેક્ટ મૂવ ટુ ફોલ્ડર કરી તમે કોઈ પણ ફોલ્ડરની અંદર મૂવ કરી શકશો। ત્યારબાદ અહીંયા તમે જેટલી પીડીએફ બનાવેલી હશે, મૂવ કરેલી હશે તે તમામ પીડીએફ તમને શો થશે। મિત્રો આ રીતે સરળતાથી તમારા મોબાઈલના ઉપયોગ દ્વારા તમે ફોટો અથવા તો પીડીએફ ફાઇલ છે તેને બનાવી શકશો, તેમજ તમારા મોબાઈલની અંદર સંગ્રહ કરી શકશો અને સરળતાથી જ્યારે જરૂર પડે ત્યારે શેર કરી તેનો ઉપયોગ સરળતાથી કરી શકશો। તો મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ ચોક્કસ કરજો। આજના વિડીયોમાં જે માહિતી આપી છે તે તમને ગમી હોય તો ખાસ લાઇક શેર જરૂર કરજો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।